विद्यार्थी मित्रों धोरण चार विषय गणित प्रकरण छ भंगार रचना भाग एक अपने हम अत्यार आगे प्रकरण जो जुदी जुदी माहिती जुदी जुदी अपने नव नव जा बराबर छे। तो आम थोड़ो घणो याद करता आपणे याद करिए तो के पहलू जे प्रकरण छे एमां आपणे ईंटोनी इमारत शीख्या था जेमां आपणे जुदी जुदी ईंटोनी माहिती मळी थी। बीजा प्रकरण में कई वस्तु लांबी छे कई वस्तु टूंकी छे एना द्वारा पण आपणे घणा बधा कोयडा उकेल्या। भोपालना प्रवासनी आपणे मुसाफरी करी आपणने एमां मुसाफरी करवामां पण बहु मजा आवी। एना पछी आपणे टिक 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 एटले के समयनी माहिती मेळवी। त्यार बाद दुनिया जोवानो रस्तो गप्पूनी साथे दुनिया एना आँखथी आपणे कई रीते जोवे छे एनी साथे आपणे पण एनी मजा लीधी। अने हवे आटलू आजे प्रकरण छे भंगार वेचना। एटले तमे कहेशो के आपणे आ चौथा धोरणना दरेक प्रकरण आम जोवा जोईए के दरेक प्रकरणमां आपणे जुदी जुदी माहिती अने मजा आवे एवा कोयडा होय छे। तो एवी ज रीते आ पण एवुं छे आ प्रकरण के आ पण प्रकरण तमने भणवानी खूब मजा आवशे। तो हवे आपणे चालू करीए के पाना नंबर 60 उपर आपणी पाठ्यपुस्तकमां के एक भंगार वेचनार व्यक्तिनी वात करेली छे अने कई रीते भंगार वेचे छे। तो हवे तमे कहेशो मैडम भंगार वेचीने हवे आपणे गणितमां शुं भणवानुं, पण खरेखर आ जे भंगार वेचनार जे आपणो प्रकरण छे एमां आपणने गुणाकारनी माहिती आपणे शुं थईशुं अवगत थईशुं एने आपणे शुं करवानुं। तमारे आ प्रकरण माटे तमने बधाने खास घड़िया आवडवा खूब जरूरी छे एटले बने एटले तमे वधु ने वधु घड़ियानो अभ्यास करजो। चलो तो हवे आपणे पाठ्यपुस्तक तरफ जईशुं। शुं तमे क्यारे भंगारवाड़ीने मळेला छो के जे स्त्री भंगार वेचती होय? किरण द्वारा कहेवायेल आ एक सत्य घटना छे। तेने पटनामां भंगारनी दुकान छे बराबर। एटले तमे आम मोटा भागे जोवा जाओ तो तमारा घर पासे के तमारा शहेर के गामडामां तमे क्यांक भंगारवाड़ाने जोया हशे। तो ए व्यक्तिओ शुं करे छे? ए भंगार वेचता होय छे। तो एवी ज रीते अहींया पण एक व्यक्ति छे जेनुं नाम छे किरण। जे आ एक साची घटनाना आधार पर आपणने आ प्रकरण अहींया आपणने आपेलुं छे अने दुकान क्यां आवेली छे? पटनामां आवेली छे। चलो त्यारे हवे किरण शुं कहे छे ए आपणे सांभळीए। हुं मारा गामनी हिंदी माध्यमनी शाळामां भणती हती। मारा पिता छोकराओनी जेम छोकरीओने पण भणावा मांगता हता। मने हिंदी अने विज्ञान खूब ज गमता पण गणित गमतुं न हतुं। आजे गणित मने मारा काममां खूब ज उपयोगी छे जेनी मैं शाळामां कल्पना पण नहोती करी बराबर। आ किरण शुं कहे छे? किरणने भणवानुं तो बहु ज गमतुं हतुं बराबर। एने हिंदी विज्ञान एवा विषय बधा खूब गमे पण ज्यारे गणितनी वात आवे त्यारे ए गणित एने गमतुं हतुं नहीं। अने एने हवे पण हवे एवुं शुं थई गयुं छे के एने एना जीवननी अंदर सौथी महत्वनुं काम शुं छे? गणितनी जरूर पड़े छे। पण हवे तमे पण कहो के तमने गणित अघरुं लागे छे के सहेलुं लागे छे? बराबर छे। तो मोटा भागना बधा छोकराओने गणित आम तो जोवा जईए तो सहेलुं लागे छे। क्या कारण थी? आपणे आनो वारंवार आपणे पुनरावर्तन करीशुं तो ज आपणने गणित आवडशे। गणित विषय ज एवो छे जेमां तमारे वारंवार पुनरावर्तन करवानुं होय छे। जेटलुं पुनरावर्तन करशो एटलुं तमारी माटे गणित सहेलुं रहेशे। सौथी सहेलुं प्रकरण क्युं छे? आम तो जोवा जईए तो आपणे गणितना दरेक प्रकरण आपणी माटे केवा छे? सहेला छे। पण एनी माटे आपणे शुं जरूरी छे? पुनरावर्तन जरूरी छे एम कहेवाय। चलो हवे आगळ जईशुं। ज्यारे हुं नानी हती त्यारे मारा पिता एक अकस्मातमां मृत्यु पाम्या। तेथी मारी माता केटलाक घरमां नौकर तरीके काम करती हती। अमारो ए मुश्किल समय हतो। मारे आठमा धोरण पछी शाळा छोड़वी पड़ी। हुं आगळ अभ्यास करवा मांगती हती पण मारी माताए मारा लग्न करी दीधा। मारा पतिनो परिवार माटीना काच्चा मकानमां रहेतो हतो। तेमने बे भाई एक बहेन हता जे शाळाए जई शकता न हता। तेमने चहनी दुकान हती। हवे पाना नंबर 61 उपर आव्युं छे एक कप चहनी किंमत। आपणे त्यां तमे जोवा जाओ तो कोई दुकाने भाव पूछो तो आपणे चहनी किंमत केटली हशे? तो जो आपणे कोई आपणे दुकानमां जईए तो ओछामां ओछी एनी आम जोवा जईए तो 15 रूपया अने जो कदाच होटेलमां जईए तो आम वधारे में वधारे 25 रूपया अने एनाथी वधारे पण होई शके। जेवी होटेल ने जेवी दुकान ए प्रमाणे दरेक दुकान अने होटेलनो भाव केवो जोवा मळे छे? जुदो जोवा मळे छे। तो अहीं आपणने एक दाखलो आपेलो छे। जो एक व्यक्ति चहनी दुकान चलावी रोजना 30 रूपया कमाय छे
तो एक दिवस नो किंमत कितनी, एक दिवस नी कमाणी, एक दिवस नी कमाणी कितनी थई, 30 रुपया थई। तो હવે આગળ શું કહે છે, તો 10 દિવસ માં કેટલા કમાશે, તો 10 દિવસ માં કેટલા કમાય, તો 10 દિવસ ની કમાણી બરાબર, એક દિવસ ના 30 રૂપિયા, તો 10 દિવસ ના કેટલા, તો શું કરીએ આપણે 30 ગુણ્યા 10 એટલે 30 એ ડન કેટલા થયા 300 રૂપિયા બરાબર છે। તો આ રીતે એક દિવસ ના જો 30 રૂપિયા કમાય તો 10 દિવસ ની કમાણી એને 300 રૂપિયા મળે। પણ એવું વાત કરી કે એક મહિના ની કમાણી કેટલી, તો એક મહિના ના દિવસ કેટલા 30 દિવસ, તો એક મહિના ની કમાણી આપણે અહીંયા મહિના પ્રમાણે બને એટલું આપણે 30 જ દિવસ નો આપણે ઉપયોગ કરીએ છીએ બરાબર। એક દિવસ ની એની 30 રૂપિયા થાય, તો 30 દિવસ ની કેટલી, તો 3 તારી 9 થાય, અને આ 200 ની મૂકી દઈએ તો કેટલા રૂપિયા મળ્યા, 900 રૂપિયા મળ્યા। તો એક મહિનાની કમાણી એને કેટલી મળે, તો કે 900 રૂપિયા એ એક મહિનામાં કમાય છે એવું કહેવાય બરાબર છે। તો હવે આગળ જઈએ, હું મારો સ્વતંત્ર ધંધો ચાલુ કરવા માટે વિચારતી હતી, મેં બંગડીની દુકાન અથવા દરજીની દુકાન શરૂ કરવા વિચાર્યું, પરંતુ મારા કાકાએ કહ્યું આપણે બંગારની દુકાન ખોલી વધુ કમાઈ શકીએ છીએ। મેં અને મારા સાસુએ 2001માં બંગારની દુકાન શરૂ કરી, અમે દુકાન માટે 8000નું ધિરાણ લીધું। હવે આ ધિરાણ એટલે શું, આમ આપણે જોવા જઈએ તો કે ધિરાણ એટલે શું, તો આપણને બધાને ખબર હશે કે આપણે કોઈ પણ વ્યક્તિ પાસેથી, વ્યક્તિ આમ તો જોવા જઈએ તો આમ તો ખરેખર હોય બેંક, અને અમુક જગ્યા ઉપર જુદી જુદી રીતે આપણે બેંકો પણ જોવા મળે છે જેમાં તમે આપણે અલગ અલગ રીતે તમે પૈસા ભરતા હોય, એને સરાફી પેઢી પણ કહેવાય। તો આવી રીતે બેંક જેવી સંસ્થાઓ પાસેથી આપણે શું કરીએ છીએ, પૈસા માંગીએ છીએ, અને એ પૈસા એ લોકો આપણને રકમ આપે છે આપણું કામ કરવા માટે, પણ એ આપણે જે પૈસા લઈએ છીએ એના બદલામાં આપણે ધારો કે 1000 રૂપિયા આપણે લીધા, ધારો કે આપણે 1000 રૂપિયા લીધા, તો આપણને એને ચૂકવવી પડતી રકમ કેટલી, તો કે જો આ 1000 રૂપિયા લઈએ તો એની ઉપર 100 રૂપિયા વધારે એટલે 1100 રૂપિયા આપણે શું કરવા પડે, એ વ્યક્તિને પાછા ચૂકવવા પડે। તો એટલે વધારાની જે રકમ ચૂકવેલી છે એને આપણે શું કહીએ છીએ, ધિરાણ કહીએ છીએ। તો અહીંયા એની વ્યાખ્યા આપેલી છે કે કોઈ બેંકમાંથી કે સરાફી પેઢીમાંથી ઉછીની લીધેલી રકમ બરાબર, એટલે આપણે જે ઉછીની લીધેલી રકમ છે, જે વધારાની રકમ સાથે બરાબર આપણે જે વધારાની રકમ ચૂકવીએ છીએ એને શું કહેવાય, વ્યાજ બરાબર, એટલે કે વ્યાજ સાથે પાછી ચૂકવવાની હોય તેને ધિરાણ કહીએ છીએ બરાબર, એને શું કહેવાય, ધિરાણ કહેવાય। તો એવી રીતે વાત કરીએ આગળ કે તમે ક્યારેક એવું સાંભળ્યું છે કે કોઈ વ્યક્તિએ આ રીતે કોઈની પાસેથી ધિરાણ લીધું હોય, આપણે લોન શબ્દ પણ આપણે વાપરી શકીએ। તો હા, અમુક જગ્યા પર આપણે સાંભળ્યું છે કે અમુક વ્યક્તિએ 10000ની લોન લીધી, તો પણ પાછા એને ચૂકવવાના કેટલા, તો કે એક વર્ષ પછી જો એને 10000 રૂપિયા લીધા હોય એક વર્ષ માટે, તો એક વર્ષ પછી એને કેટલા ચૂકવવા પડે, તો કે 11000 રૂપિયા ચૂકવવા પડે છે। તો એ વધારાની જે રકમ છે એને શું કહેવાય, વ્યાજ કહેવાય છે। તો આ રીતે વાત કરીએ કે બાબુ અને હરિયાને રૂપિયા 300ની રેકડી ખરીદવી છે, તો આ હરિયા એ છે તેને બેંક પાસેથી 6 મહિના માટે 300 રૂપિયા લીધા, અને મારે બેંકને 51 દર મહિને ચૂકવવાનું। આમ જોવા જઈએ તો કે 5×6=30 એટલે જોવા જઈએ તો 300 રૂપિયા બરાબર, અને ઉપર 51 છે એટલે 6 રૂપિયા વધારે એટલે 306 રૂપિયા થયા, તો કે હરિયાને 6 મહિને કેટલા ચૂકવવાના હતા કે 306 રૂપિયા, પણ કે ચુન્નીલાલ પાસેથી 300 રૂપિયાનું ધિરાણ લીધું, મારે તેમને 6 મહિના પછી 360 ચૂકવવાના, તો 360 વધારે છે કે 306 વધારે છે, 360 વધારે છે એટલે કે વધુ રૂપિયા કોને ચૂકવવા પડ્યા, કે બાબુને ચૂકવવા પડ્યા। તો આ જ રીતે આપણે આગળ વધીશું કે લોકો અમારા કામ માટે અમારા ઘર પર હસતાને ચેડવતા હતા, કિરણે કીધું, તેઓ તેને ગંદુ કામ કે ગંદો વેપાર કહેતા હતા, પણ હું તેવું નહોતી વિચારતી, હું જાણતી હતી કે અમારો આ વિચાર કામ કરશે, હવે અમારી પાસે વીજ સુવિધા એટલે કે વીજળી સહિતનું પાકું મકાન છે, ફ્રીજ ટીવી અને ગેસની સગડી પણ છે, મારા પતિના ભાઈઓ બહેનો અને મારી દીકરી પણ શાળાએ જાય છે, મારી પાસે પોતાની 9 રિક્ષા છે, હું દરેકના એક દિવસના
20 રૂપિયા ભાડા લેખે રિક્ષા વડે આપું છું. રવિવારે હું તે માટે કઈ પણ રકમ લેતી નથી. તો અહીંયા કિરણે આપણને કીધું છે કે એક રિક્ષાના દરરોજના એ 20 રૂપિયા લે છે, મળે તો 9 રિક્ષા દ્વારા મળતી રકમ. તો એક રિક્ષાની રકમ કેટલી? એક રિક્ષાનું ભાડું, એક રિક્ષાનું ભાડું આપણને કેટલું મળ્યું? તો કે છે કે 20 રૂપિયા. તો કે 9 રિક્ષા દ્વારા મળતું ભાડું, કે 9 રિક્ષાનું ભાડું. ચાલો શું થશે વિચારો જોઈએ. હવે આપણને દાખલા તો આપણને ખબર પડી જાય, એક રિક્ષાનું કીધું હોય તો 20 અને 9 નું કીધું છે એટલે 20 × 9. હવે ખાસ ધ્યાન રાખજો, કોઈ પણ એક વસ્તુ, કોઈ પણ એક વસ્તુની કિંમત આપી હોય અને વધારે ને શોધવાની હોય, એક વસ્તુની કિંમત આપી હોય અને વધારે ને શોધવાની હોય તો હંમેશા શું આવે? ગુણાકાર જ આવે. કોઈ પણ એક વસ્તુની કિંમત આપી હોય અને વધારે વસ્તુની કિંમત શોધવાની હોય તો હંમેશા આપણે શું કરીશું? ગુણાકાર જ કરીશું. બરાબર છે? એટલે 20 × 9 એટલે 2 × 9 કેટલા થયા? 18. એટલે કેટલા થયા? 180 રૂપિયા. એટલા માટે કિરણને 180 રૂપિયા 9 રિક્ષાનું ભાડું મળે એમ કહેવાય. તો આ રીતે એ 180 રૂપિયા એને રોજના મળે છે એવું કહેવાય. તો કે કિરણ એક રિક્ષામાંથી એક અઠવાડિયામાં કેટલું કમાય? એક રિક્ષામાંથી એક અઠવાડિયામાં કેટલું કમાય? તો એક અઠવાડિયા બરાબર કેટલા દિવસ થયા? તો કે એક અઠવાડિયાની રકમ અથવા તો એક અઠવાડિયાનું ભાડું બરાબર છે. તો એક રિક્ષાનું ભાડું 20 રૂપિયા, તો 7 રિક્ષાનું કેટલું? તો કે 7 × 2 = 14 એટલે કે 246 રૂપિયા એ શું કરે છે? કમાય છે એમ. તો એ જ રીતે આપણે અમુક અહીંયા આપણને દાખલા આપેલા છે જેમાં આપણે મૌખિક ગણતરી કરીએ છીએ એ આપણે કરીએ. પાના નંબર 63 ઉપર આપેલા છે. ચલો હવે 2 × 6 કેટલા થયા? 12. તો હવે 60 × 2 અથવા 2 × 60 આમ તો જોવા જઈએ તો આ મીંડું પણ આપણે શું કરવાનું છે? હમણાં રવા દેવાનું અને મીંડા વગરની રકમ આપણને 2 મળી છે. 6 × 2 = 12 અને પછી મીંડું એટલે કેટલા થયા? 120. એવી જ રીતે 4 × 8 કેટલા થયા? 4 × 8 = 32 અને આ જે 0 છે એ 0. એવી જ રીતે થાય 31 × 9 તો 31 × 9 કેટલા થશે? 279. બરાબર છે? તો આ થયું આપણે ગણતરીની વાત, મૌખિક ગણતરી કરવાની છે. બરાબર? તો આ રીતે એવું હોય તો તમે 9 × 3 = 27 થાય, 27 ને ઉપરનો 1 ગણો. બરાબર? તો 1 નો ગુણાકાર પછી કરી લેવાનો તો કેટલા થયા? 279. તો આ રીતે આપણે શું મેળવી? એની મૌખિક ગણતરી મેળવી. હવે આગળ જોઈએ કે મારી પોતાની નાની ભંગારની દુકાન છે, હું ભંગાર ભેગો કરવા વાળા પાસેથી ભંગાર ખરીદું છું. તેઓ ઘરે ઘરે જઈને રેકડીમાં ભંગાર લઈ આવે છે, પછી હું તેને મોટી દુકાને વેચું છું. આ ભંગારનું કેટલું ચૂકવવું પડે? બરાબર? એટલે આપણને પાના નંબર 64 ઉપર એક ભાવપત્રક આપેલો છે. એટલે આ ભાવ પ્રમાણે શું કરે છે? કિરણ એ ભાવ પ્રમાણે એ પોતાનું ભંગાર વેચે છે. તો હવે આપણને ભંગાર કે 1 કિલોના ભાવ નો, તો કે રદ્દી કાગળ 1 કિલોમાં 7 રૂપિયા, વર્તમાન પત્ર 1 કિલોના 15 રૂપિયા, લોખંડ 1 કિલોના 22 રૂપિયા, પિત્તળ 1 કિલોના 270 રૂપિયા અને પ્લાસ્ટિક 1 કિલોના 10 રૂપિયાના ભાવે શું કરે છે? એ વેચાણ કરે છે. તો આ પ્રમાણે આપણે શું કરવાનું છે? એનું આપણે ગુણાકાર કરવાનો છે. તો કે 31 કિલોગ્રામ વર્તમાન પત્ર, તો 1 કિલોનો ભાવ કેટલો છે? 15 રૂપિયા. અને આપણે શોધવાનું છે 31, તો શું થશે? 31 × 15 એટલે કેટલો ભાવ થાય? બરાબર છે? તો આપણે શું કરીશું? આપણે એનો ઉભો દાખલો કરવાનો છે. 31 × 15 તો એકમનું શું? હંમેશા ગુણાકારમાં જો નીચેની બાજુ પણ જો 2 રકમ આવે કે 3 રકમ આવે તો એની એકમ દશક જે પ્રમાણે રકમ હોય એ પ્રમાણે શું મૂકવું પડે છે? આપણે 0 મૂકવું પડે છે. એટલા માટે આપણે 5 ને એકમ શું મૂકીશ? 0 મૂકીશ. હવે પહેલા આની સાથે ગુણાકાર કરવાનો એટલે 1 × 1 = 1, 3 × 1 = 3. હવે આપણે આનો ગુણાકાર બંને રકમ સાથે થઈ ગયો એટલે હવે આપણે પાછળ એટલે કે એકમની રકમ લેશું એટલે 5 × 1 = 5 અને 5 × 15 એટલે આ બંનેનો શું થશે? સરવાળો થશે એટલે 0 + 5 = 5, 1 × 5 = 6, 3 × 1 = 4 એટલે કેટલા થયા? 465 રૂપિયા થયા.
31 કિલોગ્રામ વર્તમાન પત્રના 465 રૂપિયા શું કરે છે એ કમાઈ છે એમ કહેવાય. તો આ રીતે તમારે પણ આ દાખલામાં શું કરવાનું છે, ઉભા દાખલાનો ઉપયોગ કરવાનો રહેશે. તો હવે આપણે આગળ જોઈએ તો કે 22 કિલોગ્રામ પ્લાસ્ટિકનો કેટલો ભાવ, તો કે 1 કિલોનો પ્લાસ્ટિકનો ભાવ કેટલો છે, તો કે 10 રૂપિયા. બરાબર, 1 કિલોનો ભાવ કેટલો છે, 10 રૂપિયા. તો 22 કિલોગ્રામના કેટલા, તો કે 22 દાન કેટલા થાય, તો કે 220. તો આ રીતે શું થયો, આપણે એને અમુક દાખલામાં મૌખિક ગણતરી પણ આપણે કરી શકીએ છીએ. તો આ રીતે આપણે આગળનો જે દાખલો છે એમાં પણ તમારે શું કરવાનું છે, તમારી રીતે ઉભો દાખલો કરવાનો છે. તો અહીંયા 1 કિલોનો રદી કાગળનો ભાવ 7 રૂપિયા, તો આપણે શું કરીશું, 23 × 7 બરાબર. તો 23 × 7 કરતા આપણે શું મળશે, 161 મળશે. આ તો તમને જવાબનો ખ્યાલ આવે એટલા માટે અત્યારે દર્શાવી દઉં છું, પણ તમારે તમારી નોટબુકમાં ઉભો ગુણાકાર કરવાનો રહેશે. હવે 12 કિલોગ્રામ લોખંડ, તો 1 કિલોગ્રામ લોખંડના 22 રૂપિયા, તો 12 કિલોગ્રામ લોખંડની કિંમત કેટલી, તો આમ જોવા જઈએ તો એની 264 રૂપિયા કિંમત થાય. તો આટલું બધું ભંગાર વેચે તો કુલ એમને કેટલી રકમ મળશે એનું આપણે શું કરવાનું છે, સરવાળો કરવાનો છે. તો આપણને ઓછામાં ઓછી જોવા જઈએ તો 645, બરાબર, 645 રૂપિયા આપણને શું મળે છે, એમને કિરણને રકમ મળે છે. તો આ 600 કરતા વધારે થઈ કે પછી ઓછી થઈ, તો કે આ 600 રૂપિયા કરતા વધારે થઈ. તો આ રીતે આપણો આ ભાગ 1 અહીંયા પૂર્ણ કરીએ છીએ.